हेलो बाळकों, नमस्ते। धोरण चार विषय पर्यावरण अने आजे आपणो लेक्चर नंबर 24। जो हवे आपणे जे फूल छे एने नजीकथी जोईए। हवे आपणो पाठ 11 વાડીમાં ચાલુ જ છે। હવે આજે જે ટોપિક છે સમજીશું, એ આગળ વધીશું કે જે બગીચાની અંદર નીચે પડેલું ફૂલ છે એ આપણે હાથમાં લઈને જોઈએ અને બરોબર ફૂલને ધ્યાનપૂર્વક જોઈએ તો આપણને જોવા મળશે કે ફૂલનો રંગ કેવો છે, તો લાલ। હવે ફૂલનો રંગ કેવો હોય, ગુલાબનો જે ફૂલ છે એનો રંગ કેવો હોય, તો લાલ। તેને સુગંધ છે, તો હા। હવે તે કોના જેવું દેખાય છે, ઘંટ, વાટકી, બ્રશ કે અન્ય જેવું, તો આપણે શું લખીશું, વાટકી। હવે આ ફૂલ ઝુમખામાં છે તો શું કહેવાય, ના, ઝુમખામાં ન હોય। ઝુમખામાં તમને ફૂલ દેખાય છે, હવે ગુલાબ જે છે ઝુમખામાં નહીં, પણ શું અલગ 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 ગુલાબના જે ફૂલ હોય છે, તો શું લખવાનું, ઝુમખામાં છે, તો ના। તેને કેટલી પાંખડીઓ છે, તો અંદાજિત 40 પાંખડીઓ જોડાયેલી છે કે અલગ અલગ, તો શું લખીશું, અલગ અલગ। હવે પાંખડીઓની બહાર લીલા રંગના પર્ણ જેવો ભાગ છે, તો આપણે લખીશું હા। હવે પાંખડીઓની અંદર ફૂલની મધ્યમાં તમે કોઈ પાતળો ભાગ જોઈ શકો છો, તેનો રંગ લખો છો। હવે જે પાંખડીઓની અંદર જે ફૂલની મધ્યમાં એટલે કે વચ્ચે, ફૂલની વચ્ચે તમે કોઈ પાતળો રંગ ભાગ જોઈ શકો છો, તો આપણે શું કહીશું, હા। હવે કયો રંગ જોઈ શકીએ, તો આપણે પીળો રંગ। તમે તેને અડકો તો રજકણ જેવી વસ્તુ હાથ પર ચોંટે છે, તો હા, આપણે શું એને જો ફૂલને નજીક ત્યાં મળીએ તો આપણે શું રજકણ જેવી કોઈ વસ્તુ હોય એવું આમ હાથ પર આપણે ચોંટી જાય છે। હવે આ જુઓ, નીચે તમને આ ફૂલ દેખાતું હશે। હવે ખીલતી કળીઓ જોવાનું આપણે, કે જો જ્યારે છોડ પર ખીલેલી કળીઓ આપણે તમે જોઈ હશે, ગુલાબના છોડની વાત કરીએ તો ગુલાબનો છોડ છે એ જ્યારે ફૂલ બને એના પહેલાં કળી હોય, એટલે કેવું સરસ આમ નાની કળી હોય છે ને, એમ અણીદાર જેવી કળી હોય છે, દેખાય છે ને તમને બેટા, હા સરસ। હવે ફૂલ અને કળી વચ્ચે તમને શું ભેદ જોવા મળે છે, તો આપણને ભેદ જોવા મળે બેટા કે કળીમાં પાંખડીઓ જે હોય એ બીડાયેલી હોય છે, અને જ્યારે ફૂલમાં બહાર આમ ખુલેલી હોય છે, ફૂલ મોટું હોય છે અને કળી કેવી હોય, નાની હોય છે। કળી અણીદાર આકારની હોય છે અને લીલા પાંદડાઓથી એ જે કળી છે એના ઉપર જે ગુલાબનું ફૂલ આવવાનું હોય તો જે કળી હોય તો એના ઉપર શું હોય, એ કળી અંદર હોય અને અણીદાર જેવી આમ કણી હોય અને એના ઉપર લીલા પાંદડાઓથી કળી જે છે એ ઢંકાયેલી હોય છે। હવે કળીને ખીલીને ફૂલ થતો કેટલા દિવસો લાગે છે, તો કળી છે એને ફૂલ થતો લગભગ 4-5 દિવસ જેવા લાગે છે। હવે છોડ પર ઉગતી કળી પસંદ કરો, એમાં તમારે ગમે તે નામ લખવાનું, કે છોડ ઉપર ઉગતી જે કળી હોય એ ફૂલનું નામ, તો ગુલાબ આપણે લખી શકીશું। હવે તમે પહેલીવાર આ કળી ક્યારે જોઈ, તો આપણે શું સમજવાનું છે, એટલે કોઈ પણ આશરે કોઈ તારીખ લખો તો પણ ચાલે। હવે મેં લખી છે કે ઉદાહરણ તરીકે 9/5/2020। હવે કળી ખીલીને ફૂલ બન્યું તો એની તારીખ લખવાની, તો 5 દિવસ પછી ફૂલ બની જાય, એટલે 5 દિવસ પાછળ પહેલી જે તારીખ લખી હોય કળી જોઈ એના પછીના 5 દિવસ ઉમેરવાના। કળીને ફૂલ બનતા કેટલા દિવસ લાગ્યા, તો 5 દિવસ। હવે તમારા મિત્રોને ફૂલોના નામ પૂછો, તો તેમની કળીઓને ફૂલ બનતા કેટલા દિવસ લાગ્યા તે જાણવાનું છે, તો 5-6 દિવસ। તે જ રીતે ફૂલ સુકાતા કેટલો સમય લાગે છે, આપણે વિચારીશું ફૂલ સુકાતા 6-7 દિવસ કે અઠવાડિયું કે પછી વધારે વધારે 10 દિવસ જેવું લાગે છે। હવે જે ફૂલોના ઉપયોગો છે, હવે ફૂલોનો ઉપયોગ તો નંબર 1 કરી, તો જો ખોરાક તરીકે, તો કયો ફૂલનો ઉપયોગ ખોરાક તરીકે થાય છે, તો ગુલકંદ એક ઉદાહરણ તરીકે આપ્યું છે, અને બીજું કયું ફૂલ, તો શાકભાજી બનાવવામાં કેળના ફૂલ। હવે બીજું છે ઔષધિ તરીકે, ઔષધિ એટલે કે દવા તરીકે, તો ગુલાબજળ છે એ પણ દવા તરીકે ઉપયોગમાં હોય છે, અને ચામડીના રોગો માટે કેસુડો અને ગુલમહુર। હવે રંગ બનાવવા, તો કેસુડો અને શું, ગુલાબ અને ગુલમહુર। હવે ગીતમાં, તો જો પર્યાવરણ પેલા પાઠ 5માં ગુજરાતીમાં કાવ્ય આવતું હતું, જો ખબર હોય તો તમને ખબર ના, હજુ તો તમે 4 ધોરણમાં, એટલે સોરી 5 ધોરણમાં આવશો, એટલે કાવ્ય આવે છે એક, પર્વત તારા પહોરા ખંભા સરોવર તારી આંખે છે, એ કાવ્ય જે આ છે કે પર્વત તારા પહોરા ખંભા ફૂલની રંગ સુગંધે તારી છે સોગાદ। હવે બીજું એ બની શકે છે કે સાહેબો મારો ગુલાબનો ગોટો ફૂલણે રે દડુલીએ રામે સીતાને માર્યા જો। હવે તમે કોઈ પણ એ ગીત લખી શકો છો સુશોભનમાં, તો શોભાની અંદર તો ગુલાબ અને ગલગોટો અને મોગરો તગર પણ લખી શકીએ, પૂજામાં તો ગુલાબ
ગલગોટો અને કમર પણ લખી છે. આપણી રીતે આપણી સમજણ પ્રમાણે લખવાનું. સુગંધિત દ્રવ્ય અત્તર માટે, હવે જો ગુલાબની તો સરસ સુગંધ આવે છે, મોગરાની પણ આવે છે. હવે તમને સમજાયું છે કે ફૂલોના કેટલાય બધા ઉપયોગો છે અને ઠેક ઠેકાણે ફૂલોની ખેતી પણ થાય છે. અમુક અમુક વિસ્તારની અંદર જે જમીન ફૂલોની જો ખેતી થતી હોય, એ જે જગ્યાએ જમીન ફૂલોને માફક આવતી હોય એ જગ્યાએ ફૂલોની ખેતી થઈ શકે છે. જે જગ્યાએ ઘઉં બાજરીની જમીન, ઘઉં જામ બાજરી વાવવા માટે જમીન માફક હોય એ રીતે ફૂલોની ખેતી એને માફક આવે એવી જમીન હોય એ બાજુ ખેતી થઈ શકે છે. હવે આપણે આગળ વધીશું તો કે ચાલો હવે થોડું વધારે જાણીએ કે શું તમે કોઈને ફૂલો વેચતા જોયા છે. જો તમારી આસપાસ કોઈ ફૂલો વેચનાર હોય તો તેમને આ પ્રશ્ન આપણે પૂછી શકીએ કે આપણે જો ફૂલો વેચતા જોયા છે, મારી એ લોકોએ પણ ફૂલો વેચતા હોય છે. અને આપણે જો ને માર્કેટમાં જઈએ કે આવતા જતા રોડ ઉપર જોઈએ તો ઘણી જગ્યાએ ફૂલો વેચતા તો દેખાય છે ને. હા, તેઓ કયા કયા ફૂલો વેચે છે તો જુઓ, ઘણા બધા ફૂલો છે. ગુલાબ, ગલગોટો, કમળ, મોગળો, જાસૂદ, કરે બધા. અને જો જેને અમદાવાદની અંદર જો મકાન મોટું હોય અને સારી એવી ફૂલો ઉગાડવાની જગ્યા હોય તો આપણે ફૂલો પણ ઉગાડી શકીએ છીએ બેટા. તો આ ફૂલો ક્યાંથી લાવે છે? તો આ ફૂલો બગીચામાંથી અને ફૂલ બજારમાંથી લાવે છે. હવે લોકો ફૂલો શા માટે ખરીદે છે? તો લોકો પૂજા ધાર્મિક વિધિ માટે. હવે ફૂલો શું કરવા? તો લોકો પૂજા ધાર્મિક કોઈ વિધિ માટે, વિવિધ સજાવટ માટે અને ભેટ આપવા માટે પણ ફૂલો ખરીદે છે. હવે તમને ખબર હશે કે આપણે કંઈક સારી કોઈ પૂજા પાઠ કરવાનો, ધાર્મિક વિધિ કરવા માટે પણ ફૂલોનો ઉપયોગ થાય. વિવિધ કોઈ સજાવટ સરસ કરવાની હોય એમાં પણ ફૂલોનો ઉપયોગ કરી શકીએ છીએ. કોઈને ભેટ આપવા માટે પણ ફૂલોનો ઉપયોગ થઈ શકે છે, ફૂલો ખરીદી શકે છે. જો તમને પેજ નંબર 84 ઉપર આપેલું છે કે જુઓ, આ ચિત્રો આપેલા છે એ બધા ચિત્રો જુઓ. આ ચિત્ર આ કેવો સરસ, આમ ગેટ જેવું સરસ આખો ફૂલોથી શણગાર્યા જેવું લાગે છે. અને જે બાજુનું ચિત્ર છે એમાં પણ જાત જાતના કેવા સરસ મજાના ફૂલો છે. આ બધા ચિત્રો જે ફૂલોનો ઉપયોગ, ફૂલો કઈ કયા પ્રકારમાં, કયા રૂપમાં વેચે છે એ તમને ચિત્રો બતાવેલા છે. ખાલી સમજવા માટે જ આવ્યા છે, એમાં કશું કરવું એ ચિત્રો તમારે દોરવાના છે નહીં. ખાલી આ મેં સાચું કર્યું છે તો એનો કહેવાનો મતલબ એમ કે આ જે ફૂલો વેચનાર છે આ ફૂલો આ રીતે આ રૂપમાં પણ વેચે છે કે જો આ ફૂલોનો શેવો સરસ મજાનો હાર બનાવેલો છે, પછી આ ફૂલોની જે સુશોભન છે આમ રંગોળી ટાઈપ કેવું સરસ મજાનું સુશોભન બનાવ્યું છે, દેખાય છે ને બેટા. હા, એ રીતે પણ. અને જો આ જે ગુલાબની કળીઓ છે, જો ગુલાબના જુદા જુદા આમ પત્તા છૂટતા આમ કર્યા હોય ને એ છે, દેખાય છે ને બેટા. હા, સરસ. હવે આપણે આગળ વધીશું કે આ સિવાય ફૂલનું કોઈ બીજું રૂપ તમે જોયું છે? તો હા, આ સિવાય પણ આપણે ફૂલોવાળા ફૂલોના શું કરે છે, ફૂલોવાળા જે છે એ ફૂલોના ગજરા બનાવીને પણ વેચે તે મેં જોયું છે. આપણે એમ લખી શકીએ. હવે કેટલાક ફૂલો અલગ અલગ રૂપમાં ઉપયોગ થાય છે, જેમ કે ગુલાબ અને ગલગોટો જે છે એ હાર બનાવવા ઉપયોગી છે અને છૂટક પાંખડીઓ પણ વપરાય છે. હવે જે ગુલાબ છે એ અને ગલગોટો છે એ હાર બનાવવામાં ઉપયોગી છે અને છૂટક જે છૂટી પાંખડીઓ પણ ઉપયોગી થાય છે, વપરાશ માટે પણ કામમાં વપરાય છે એ પણ. હવે આ અલગ અલગ રૂપના ફૂલોની કિંમત શોધી કાઢો. તો જો એક ફૂલ તો એની કિંમત કેટલી હશે? આશરે તો 5 રૂપિયા. હવે એક હાર લેવા જઈએ ફૂલોનો તો કેટલા થાય? 20 રૂપિયા કે 30 રૂપિયા જેવું થઈ જાય. હવે એક પુષ્પગુચ્છ, તો આખું પુષ્પગુચ્છ આખું લઈ લઈએ તો શું 50 થી 60 રૂપિયા જેવું થઈ જાય. હવે જે ફૂલો વેચનાર પુષ્પગુચ્છ કે ફૂલોની જે જાળી કોઈની પાસેથી બનાવતા શીખ્યા છે, કોની પાસેથી? તો આપણે લખી શકીએ કે હા, તેઓ પુષ્પગુચ્છ કે ફૂલોની જાળી બનાવતા કોના પાસેથી? તો તેમના વડીલો પાસેથી શીખ્યા છે. કંઈ જાતે તો શીખી ન આવ્યા, પણ એમના જે વડીલો હોય, દાદા દાદી અને એમના જે હોય વડીલો, એમના જોડેથી શીખ્યા હોય. હવે તેમના કુટુંબના બીજા કોઈ સભ્ય આ કામ કરે તેવું ઈચ્છે છે કેમ? તો આ લખી શકાય કે હા, મોટાભાગના ફૂલો વેચનારા ઈચ્છે છે કે તેમના કુટુંબના બીજા સભ્યો પણ આ કામ કરે. હવે આ મોટાભાગના ફૂલો વેચનારા એવું ઈચ્છે છે કે તેમના કુટુંબના બીજા પણ સભ્યો આ કામ કરે, કારણ કે આનાથી તેઓ પોતાનું ગુજરાન પણ આ રીતે ચલાવી શકે છે. જુઓ, આમાં પણ
जो आ जे कोष्टक छे ये तमारे विषयनी नोट में लखवानुं छे, आ जे बे प्रश्नों छे ए पण विषयनी नोट में लखवाना छे, अने जे आ जे छे अंदर पूरेलू छे ए सवालो जवाब साथे आ मैं पूरेलू मारा बॉलपेन थी मैं लख्युं छे ए पण तमारे विषयनी नोट में लखवानुं छे, आ कोष्टक पण लखवानुं छे, अने आ चित्रो दोरवाना नथी, आ पण आ ऊपर जे प्रश्नोना जवाब मैं लखेला छे ए पण तमारे चोपड़ी में जे पूरेला छे तमारे विषयनी नोट में लखवाना छे, अने तमने क्लीन देखाय पण छे बेटा। हवे जो आ जे प्रश्नों से आ जो मैं अंदर पूरा छे ए पण तमारे विषयनी नोट में लखवाना छे, अने जे पण पीडीएफ द्वारा आप्या जेवा प्रश्नों से हूँ मारी रीते हूँ मोकली दईश, पण आ जे नाना नाना प्रश्नों चोपड़ी में पूरी शकाय एवा हता एटले मैं चोपड़ी में ज पूर्या छे, एटले आ जे प्रश्नों से ए हूँ पीडीएफ द्वारा नहीं मोकलू कारण के अंदर ने अंदर पूरी पूराई गया छे, बराबर छे। ये तमारे विषयनी नोट में लखवाना, अने जो समय मळे तो विषय आ चोपड़ी में पूरजो, एटले डबल वक्त प्रेक्टिस थशे। आ तमे विडियो मारो जोशो, चोपड़ी में पूरशो, पाछा नोट में लखशो, अत्यारे तो तमारी पासे घणो समय छे बेटा, एटले शू तमे बे बे वक्त लखशो एटले मोढे थई जशे। ओके, धन्यवाद।